There are analysts who analyze the rise and fall of empires, rise and fall of a company, ત્રણ મહિનાની શુગર માપવા માટે HbA1c કરીએ ટેસ્ટ અને બોલીએ કે આજે તો મેં કંઈ ખાધું નથી, પણ એમાં તો 3 મહિનાની ચોરી પકડાય છે ને. તો શુગરવાળો ભલે દરરોજ ના કરે, દર અઠવાડિયે ચેક ન કરે, પણ 3 મહિને આ ચેક કરીને જાણી લે. So Gnaniki says, just check 3 things. Have you taken care of your time this year? Have you taken care of your character? Have you taken care of your relationships? If yes, then you can start caring about your pure self. How much time should you be spending on money? ગૃહસ્થ જીવન છે, પૈસા બી જોઈશે, સંબંધો બી જોઈશે. A lot of happiness comes from relationship. ભૌતિક દ્રષ્ટિએ જોઉં તો જેમ lot of happiness comes from food, sweets, but સૌથી વધારે happiness comes from your relationship. Till you don't understand the concept of pure self, Shuddhatma, you can't give your eyes for a golden frame of your spectacles. So money, yes, but how much time should you be giving? Money ne satsang વચ્ચે આવે તો how much, what should be your priority? આ બધી ક્લેરિટી હોવી જોઈએ. How much time to give to food? આપના આદર્શ તો જુઓ, ભગવાન મહાવીર એક દિવસમાં 2 ટંક ખાધું નથી, એક સાથે 2 દિવસે ખાધું નથી. એટલે આજે 1 ટંક કર્યું હોય તો કાલે ઉપવાસ જ હોય. 2 દિવસ સાથે ખાધું નથી અને 1 દિવસમાં 2 વાર ખાધું નથી. 12.5 વર્ષમાં how many meals did he have? 349. 1 વર્ષ સામાન્યપણે કહેવાય છે, પણ actual 349 meals in 12.5 years. Sleep 48 minutes in 12.5 years. First night for 48 minutes. એના પછી કાયોત્સર્ગમાં હોય, સ્લાઇટ શિથિલ બને શરીર તો વિહાર શરૂ કરે, શરીરને એક્ટિવ બનાવી દે, મન એક્ટિવ થઈ જાય અને શિથિલતા દૂર થાય એટલે પાછા કાયોત્સર્ગમાં સ્થિર થાય. બેસવાની તો વાત જ નથી, બેસીને કોઈ દિવસ કાયોત્સર્ગ કર્યો નથી. એક જ વખત બેઠા તો ઊભા થઈ આ કેવલ દાન લઈને ઊભા થયા. Have you taken care of your time? અને જો ખરેખર સમય બચાવવો હોય તો વ્રતોને નિયમોથી નહીં થાય. ડિઝાયર મેનેજમેન્ટ અને પોઝેશન મેનેજમેન્ટ, ઈચ્છાઓનું મેનેજમેન્ટ અને પરિગ્રહનું મેનેજમેન્ટ કરવું પડશે. સો ડિઝાયર મેનેજમેન્ટ તમારું ન હોય એન્ડ ધેન યુ સે કે સમય મળતો નથી, સમય મળતો નથી, સમય નથી. પણ એના માટે ઈચ્છાઓનું મેનેજમેન્ટ થવું જોઈએ, પરિગ્રહનું એટલું બધું ફર્નિચર મૂકી દો તો કોઈ બી ઘર નાનું લાગે, ફરવાની જગ્યા ન રહે. કે ચાલવાની જગ્યા નથી, કેટલાક લોકો કે ચાલવાની જગ્યા નથી. એક ટેબલ કાઢી નાખ ને એક ચેર કાઢી નાખ તો ચાલવાની જગ્યા મળશે. એના માટે પરિગ્રહ વધારવાની જરૂર નથી. This I learnt when I went through the Puttaparthi ashram, Satya Sai Baba ashram in 1987 or 88.
મારો ફ્રેન્ડ ત્યાં ગ્રેજ્યુએટ થતો હતો બાબાની કોલેજમાં, જેમ MBA કોલેજમાં, તો એના ગ્રેજ્યુએશન સેરેમની માટે જવાનું હતું. દિવસ તો જયેશભાઈને ત્યાં કાઢ્યો, પછી નેક્સ્ટ ડે સવારના પુટ્ટાપટ્ટી મને લઈ કોણ જાય? મારા ફ્રેન્ડના મામા જ આવવાના હતા. સો હી વોઝ લિવિંગ ઇન વ્હાઇટફિલ્ડ આઉટસાઇડ બેંગ્લોર, અને એના ઘરે એ લોકો મને મૂકી ગયા. મારા ફ્રેન્ડના મામા હતા અને એટલો મોટો બંગલો વ્હાઇટફિલ્ડમાં, અને પછી સવારના 4 વાગે હું ને પેલા સિંધી મામા એ બંને પુટ્ટાપર્તી માટે નીકળ્યા. 4 કલાકનો રસ્તો. અમે પહોંચ્યા આશ્રમમાં, અને એમ કે ઈ વોઝ અ ટ્રસ્ટી ધેર ઓલ્સો, અને કે હું તો ખાલી બાબાના દર્શન કરીને નીકળી જવાનો, તમે મારા જ ઘરમાં રહેજો. તમે લોકો જેમ એકબીજાને માંગો ને ઘર, એવી રીતે મેં માંગ્યું એમનું ઘર, અને રહ્યો. એન્ડ આઈ એમ એન્ટરિંગ ધ હાઉસ, સો સ્મોલ. સ્લિંગ બેગ ને બેગ મૂકી તો there was no place. I am wondering what a big house he has in Bangalore. तो कि नहीं, बाबा की इच्छा नहीं है कि आश्रम में आओ तो कुछ त्याग करके आओ, सेम कंफर्ट्स देके मत आओ, સેમ લક્ઝરી લેકે મત આવો, કંઈક ત્યાગીને આવો તો તમારું આ વાનપ્રસ્થ થશે. એ વખતની આ બધી વાતો કે there is always a purpose in coming here. So the problem is not of time, the problem is of your not being able to manage your ambitions, your desires. શરૂમાં બંને મેન્ટેન કરી શકશો તમે, ડિઝાયર્સ ફૂલફિલમેન્ટ અને સાધના સત્સંગ. પણ એ જ ડિઝાયર જ્યારે રિસ્પોન્સિબિલિટી અને કમિટમેન્ટ્સ લાવશે, ત્યારે ધીમે ધીમે આમાં ટાઈમ, then you don't know how to take care of time. So રાવણનું પણ જ્યારે મૃત્યુ થયું ત્યારે દુઃખી હતો. એ કે મરવાનું દુઃખ નથી, પણ મેં જીવનમાં મારી બધી જ ઈચ્છાઓ પૂરી કરી છે, હજી 2 ઈચ્છાઓ બાકી છે, અને હવે પૂરી નહીં કરી શકું એનું દુઃખ છે. હવે રામજીએ પૂછ્યું કે શું ઈચ્છા છે? પેલો મરે હેંગ થાય તો પૂછ્યું યોર લાસ્ટ ડિઝાયર ને, કે મારી 2 ઈચ્છા છે. એક તો આઈ વોન્ટ ટુ મેક all the seas, samudra in the world salt free, and second, I want to make a direct CD from here to heaven. એટલે કોઈને બહુ સત્કાર્ય કરવા ના પડે, સીધું એ સીડી ચડે એટલે દેવલોકમાં પહોંચી જાય. આ 2 ઈચ્છા મારી અધૂરી. રાવણની પણ ઈચ્છાઓ અધૂરી રહી, અને તમારી પણ અધૂરી રહી છે. કોમા તો રાખવો જ પડશે. જો જ્ઞાની દ્વારા ફૂલ સ્ટોપ જ મૂકી શકો ને તો નવું સેન્ટેન્સ સ્ટાર્ટ થાય તમારે. ન્યૂ ચેપ્ટર ઓફ યોર લાઈફ કેન સ્ટાર્ટ. કોમા હોય તો સેમ થિંગ કન્ટિન્યુઝ. ફૂલ સ્ટોપ મૂકો તો ન્યૂ સેન્ટેન્સ કેપિટલ લેટરથી સ્ટાર્ટ થાય, જેવું ફૂલ સ્ટોપ હોય તો. So the problem basically is of વાસના. યયાતિના દ્રષ્ટાંતમાં બી આવે, ગમે તેટલા વર્ષો એક્સ્ટ્રા મળે છે તો પણ વાસનાની અપૂર્તિ જ રહે છે. And he realizes the problem is not of time, the problem is of desires. સમજણ સાચી કરી અને ઈચ્છાઓ ઉત્પન્ન ન થાય એ રસ્તાએ જ આત્મકલ્યાણ રહ્યું છે. The famous Tibetan tale of 2 owls, Guwad, sitting on a branch. They come from different places, they sit on the same branch. એક ડાળી પર બેસે છે. એક ગુવડના મુખમાં સર્પ છે, અને બીજા ગુવડના મુખમાં દેડકો છે. જેને જે નાસ્તો મળ્યો એ લઈ આવ્યા. તમે મગપૂરી ખાધા, એ લોકો પાસે આ મગપૂરી નહીં મળ્યા હોય તો એક સાપ લઈ આવ્યો અને એક દેડકો.
બસ હવે આ ડાલ પર બેસીને પેલો ઘુવડ એને ચાવી જવાનો હતો. ઘુવડ તો સાપને ચાવી શકે, અને બીજો ઘુવડ હતો એ દેડકાને, ફ્રોગને. એટલી વારમાં એ ઘુવડ જુએ છે કે પેલો જે સર્પ છે એ દેડકાને જોતાની સાથે એના મોઢામાંથી લાલ ટપકે છે. અર્થાત એને સ્પૃહા જાગે છે કે લાવ હું આ દેડકાને ખાઈ લઉં મર્યા પહેલા. અને દેડકાને જોતા, એ સર્પને જોતા ગભરાય છે, ભયભીત થાય છે, ધ્રુજે છે. આમ બી ઘુવડ એને ખાઈ જવાનો છે, તો સર્પનો ભય શું રાખો? આમ બી મૃત્યુ તને ખાઈ જવાનું છે, તો પ્રતિકૂળતાની એન્ઝાયટી શું રાખવાની? ફ્યુચરની એન્ઝાયટી શું રાખવાની? હું તારું ફ્યુચર કહી દઉં કે એક દિવસ તું ખવાઈ જવાનું છે, કાલ કોળિયો કરી દેવાનો છે તારો. અને મૃત્યુને જુએ છે છતાં હજી તને સ્પૃહા જાગે છે. મૃત્યુ એના સમયે અવશ્ય આવશે. એક વ્યક્તિનું નામ આજના દિવસના લિસ્ટમાં ફર્સ્ટ હતું. એટલે યમરાજ નીકળ્યા અને કે લિસ્ટ આપો, આજે કોને કોને પકડીને લાવવાના છે. તો જેનું નામ ફર્સ્ટ હતું એને ત્યાં પહોંચે છે. હવે એ મૃત્યુને આવતા જુએ છે, એને લેવા આવી રહ્યો છે. એ કે કોઈ બી હિસાબે મારે મરવું નથી, મારે બચવું છે. હિતેશભાઈ, તમે કંઈ કરી શકો આમાં? મૃત્યુમાંથી કોઈને બચાવી શકો? પોતાને તો બચાવશો ને? એ બી નથી. અચ્છા, તો એને થયું કે કંઈક ટિંચર બિંચર છે જે યમદેવને આપી શકાય, એવું કંઈક છે ટિંચર બિંચર, ઊંઘ આવી જાય યમરાજને, એવું છે? અચ્છા, તો એવું ટિંચર એની પાસે હતું. તો કે યમરાજને કીધું કે લઈ જાઓ મને, પણ હમણાં આ ડોઝ લો, બહુ મજા આવશે આમ એકદમ. તો યમરાજને બી થયું કે આખો દિવસ કામ તો હું આ કર્યા જ કરું છું, લેટ મી ટ્રાય ધીસ. તો એને લીધું ને એટલી મસ્ત ઊંઘ આવી ગઈ, એવી મસ્ત ઊંઘ આવી ગઈ. એટલી વારમાં પેલો લિસ્ટ કાઢે છે અને જુએ છે કે એનું નામ ફર્સ્ટ જ છે અને 10 નામ હતા. તો એને એના નામ આગળ 10 કરી નાખ્યા, અને જે 10મો નંબર હતો ત્યાં 1 કરી દીધો. એટલે યમરાજને ખબર પડે ને, એને તો લિસ્ટ પ્રમાણે જવાનું હોય, અને એમ કે એટલીસ્ટ થોડો ટાઈમ તો મળશે. યમરાજ ઉઠે છે કે આજે તો તે મજા કરાવી દીધી દોસ્ત, એન્ડ ટુ ફેવર યુ જે સમયે આવવાનું છે એ સમયે આવવાનું છે. તું લાખ ઉપચાર કર, હોસ્પિટલમાં દાખલ થા, આઈસીયુ કે સીસીયુ કે શું જે બી હોય, બેસ્ટમાં બેસ્ટ કેર કર, પણ જે ક્ષણે મૃત્યુ આવવાનું છે એ ક્ષણની આગે પાછી એક સમય માટે બી તું કરી શકશે. યુ કેન ટેક કેર ઓફ યોર ટાઈમ એન્ડ યુટિલાઇઝ ફોર યોર સ્પિરિચ્યુઅલ વેલફેર, વેલબિંગ. તારા આધ્યાત્મિક અભ્યુદય માટે એ સમયનો ઉપયોગ કરી શકીએ. પહેલા 3 ભેગા થયા. એક કે મારો બાપ મરી ગયો, 5 કરોડ મૂકી ગયો. બીજો કે મારો બાપ મરી ગયો, 10 કરોડ મૂકી ગયો. ત્રીજો કોઈ મારો બાપ મરી ગયો, આખું જગત મૂકીને ગયો. Just imagine, see the reality. બધું મૂકીને જશે. જેની પાછળ તે પ્રભુને ગુમાવ્યા, જેની પાછળ અનેક શ્વાસો તે ખર્ચ્યા, બધું જ મૂકીને જવાનું. થોડું મૃત્યુનો વિચાર કરીએ તો યુ રિયલાઇઝ યુ હેવ લેસ ટાઈમ. અને તમને થાય કે લેસ ટાઈમ હશે એમ જણાશે તો હું દુઃખી થઈ જઈશ, ડિપ્રેસ થઈ જઈશ, પેસિમિસ્ટિક થઈ જઈશ, આઈ માઇટ લૂઝ હોપ. પછી આશા મૂકે કે હવે 75, 77 થયા, હવે શું સમ્યક દર્શન પામશે. સાયકોલોજીસ્ટ છે
એક્ઝેક્ટલી ઉલટું થાય છે. વેન યુ હેવ લેસ ટાઈમ યુ બીકમ મોર ફોકસ્ડ, મોર એફિશિયન્ટ. 3 જણ રિસર્ચ કરવા રોમ ગયા અને પોપની મુલાકાતે ગયા અને પોપને કીધું કે અમે 3 ક્રિશ્ચિયાનિટી ઉપર રિસર્ચ કરવા માટે આવ્યા છીએ. તો કે સારું, કેટલા ટાઈમ લઈને આવ્યા? તો એકે કીધું 3 મહિના. આઈ એમ ગોઈંગ ટુ સ્ટે ઇન ધ વેટિકન અને ગોઈંગ ટુ ડુ રિસર્ચ. પોપે થોડું મોડું બગાડ્યું કે 3 મહિનામાં તો ખાસ કંઈ થશે નહીં રિસર્ચ. બીજાને પૂછ્યું, બીજો તો જવાબ આપતા જ જરા એ થઈ ગયો કે હું તો 3 અઠવાડિયા માટે જ આવ્યો છું, 3 મહિના બી નથી, 3 અઠવાડિયા. પોપે કીધું તું થોડું ઘણું કરી શકશે. ત્રીજા કીધું હું 3 દિવસ માટે જ આવ્યો છું. તો કે તું સારું એવું રિસર્ચ કરશે. હવે સમજી લો કે લેસ ટાઈમનો બોધ થશે તો પુરુષાર્થ અપ્રમત્ત થશે. ડિઝાયર મેનેજમેન્ટ ઇઝી બનશે. આપણી પાસે તો આખો જન્મ છે ને પુનઃજન્મ બી છે, એટલે જ તો આપણે આટલી શિથિલતા કરીએ છીએ અને એટલે જ ઈસ્ટર્ન વર્લ્ડમાં પ્રમાદ ત્યાગનો બોધ થાય છે. વેસ્ટર્ન વર્લ્ડમાં તો એક જ જન્મ છે, આ જ છે, આના પછી પુનરાગમન જેવું કંઈ છે નહીં. એટલે વેસ્ટર્ન વર્લ્ડમાં પંક્ચ્યુઆલિટી બહુ હોય છે, કારણ કે હવે આટલો ટાઈમ છે તો સિસ્ટમેટિક જીવીએ, પણ એમાં સ્ટ્રેસ ફ્રી રહેવાનો બોધ આપવો પડે છે. જો અહીંયા તો હમણાં આવ્યું સ્ટ્રેસ મેનેજમેન્ટના કોર્સિસ, વેસ્ટર્ન વર્લ્ડમાં તો ક્યારના છે. Are you realizing? So, once you realize you have limited time, if not less time, but limited time, and if you are a sincere seeker, priorities fix કરશો, planning કરવા લાગશો, and there will be no idea of postponing anything.